દાણા મુઠિયાનું ટેસ્ટી શાક બનાવવા માટે આપણે અહીં કુકરમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે તો 1/2 ટીસ્પૂન જેટલું જીરું, 1/2 ટીસ્પૂન જેટલી રાઈ અને 3 થી 4 ચપટી જેટલી આપણે આનામાં હિંગ નાખીશું અને સારી રીતે વઘારને તતડાવી લેશું. રાઈ જીરું તતડવા લાગ્યા છે તો હવે 8 થી 10 લીમડાના પાન નાખીશું. તો અહીં વઘાર સારી રીતે તતડી ચૂક્યું છે તો 1.5 કપ જેટલા આપણે તુવેરના દાણા નાખીશું. તમે ઈચ્છો તો અહીં સુરતી પાપડીનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે હવે સારી રીતે આપણે ચલાવી લેશું. આ તુવેરના દાણાનો કલર જળવાઈ રહે એ માટે કરીને 1 ચમચી જેટલી આપણે એનામાં ખાંડ નાખીશું. સાથે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું જેથી અંદરથી તુવેરના દાણા ફેંકા ન લાગે. ફરી પાછું આપણે એકવાર ચલાવી લેશું અને હવે આ સમયે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું જેથી કલર સારો આવે. ફરી પાછું મિક્સ કરી લેશું. છેલ્લે જે વાટકી કે કપની મદદથી આપણે તુવેરના દાણા લીધા હોય એ વાટકીની મદદથી આપણે 1.5 વાટકી જેટલું પાણી નાખી દઈશું. એટલે કે 1.5 કપ જેટલું આપણે અત્યારે પાણી નાખ્યું છે. છેલ્લે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખી ઢાંકણ ઢાંકીને 3 થી 4 વિસલ આપણે મારી લેવાની છે. હવે આપણે મુઠિયાની તૈયારી કરી લેશું. તો 2 કપ જેટલી મેથીને ધોઈ લીધી હતી, ત્યારબાદ પાણી નિતારીને એને એકદમ કોરી કરી લીધી હતી અને ઝીણી સમારીને લીધી છે. ત્યારબાદ 1 મુઠ્ઠી જેટલા આપણે ધાણા ભાજી અંદર નાખીશું. હવે બધા મસાલા નાખીશું. તો 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું તથા મુઠિયા ચટપટા બને એ માટે કરીને આ સમયે આપણે ખાંડનો પાવડર ઉમેરી રહ્યા છીએ. તો અહીં 2 ટેબલસ્પૂન જેટલી મેં ખાંડનો પાવડર નાખ્યો છે. તમે ઈચ્છો તો આખી ખાંડ પણ વાપરી શકો છો. છેલ્લે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ વાપરી છે 1 ટેબલસ્પૂન જેટલી. તો આ પેસ્ટમાં 10 કળી લસણની, 2 તીખા મરચાં અને અડધા ઇંચ આદુનો ટુકડાનો સમાવેશ થાય છે. સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર નાખીશું અને 2 ટેબલસ્પૂન જેટલું મોણ માટે આપણે તેલ નાખીશું જેથી મુઠિયા આપણા પોચા બને. અને છેલ્લે આનામાં 2 ચપટી જેટલો આપણે ખાવાનો સોડા નાખીશું. આનાથી વધારે સોડા નહીં નાખવાનો, 2 ચપટી જેટલો સોડા ઇનફ થઈ રહેશે. હવે આપણે આનામાં લોટ નાખીશું. તો જે કપની મદદથી કે વાટકીની મદદથી આપણે મેથી લીધી હોય એ જ કપ કે વાટકીની મદદથી આપણે 1 કપ જેટલો બાજરાનો લોટ લીધો છે. સાથે 1/2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને એનાથી અડધું આપણે 3 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ એટલે કે બેસન નાખીશું અને હાથોની મદદથી મસળીને મિક્સ કરીશું જેથી મેથી અને ધાણાભાજીમાં જે પાણી રહેલું હોય એનામાંથી જ આપણો લોટ થોડો તૈયાર થાય. બાકીનો આપણે થોડું પાણી છાંટીને લોટ બાંધી લેશું કારણ કે આ મુઠિયાનો લોટ થોડોક આપણે કઠણ જ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. એનું ખાસ ધ્યાન રાખજો. તો આવી રીતે મસળીને તમે મિક્સ કરશો તો મેથી અને ધાણાભાજી પોતાનું પાણી મૂકશે. હવે છેલ્લે ચટપટું ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ મેં નાખ્યો છે. ફરી પાછું આપણે એને મિક્સ કરી લેશું. હવે આ મુઠિયામાં બહુ પાણીની જરૂરિયાત નથી પડતી. ફક્ત આવી રીતે થોડું પાણી છાંટશો તો મુઠિયાનો લોટ કઠણ બંધાઈ જશે. તો આવી રીતે 3 વાર પાણી મેં છાંટ્યું છે અને હવે લોટ બંધાવા માંડ્યો છે. તો હવે મારે પાણી નાખવાની જરૂર નથી. ફક્ત એને મસળીને આવી રીતે આપણે ભેગું કરતા જવાનું છે તો લોટ ભેગો થઈ જશે. તો આ રીતનું ટેક્સચર મળે એટલે તમારે પાણી નાખવાનું બંધ કરી દેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો લોટ ગૂંથાઈ ચૂક્યો છે. છેલ્લે 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીને સારી રીતે એને મસળી લેશું. તો અહીં આપણો લોટ બંધાઈ ચૂક્યો છે. હવે આનામાંથી આપણે નાના ગોળ લુઆવ કરી લેશું. તો તમે ઈચ્છો તો મુઠિયાના શેપના લંબગોળ પણ કરી શકો છો. પણ હું આવી રીતે નાના ગોળ જ કરી રહી છું. આ મુઠિયાની ક્વોન્ટિટી થોડાક વધારે જ છે કારણ કે જ્યારે પણ આ મુઠિયા ઘરમાં બનતા હોય છે ત્યારે કોરા જ તળાયા બાદ ઘરમાં ખવાઈ જતા હોય છે. બાજુમાં તેલ ગરમ કરવા માટે મેં મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે તો આપણે આ મુઠિયાને 2 બેચમાં તળી લેશું. તો મુઠિયા નાખ્યા બાદ તમારે સીધું એને પલટાવવાનું નથી. તમે અત્યારે જોઈ શકો છો કે ઘણા બધા બબલ્સ દેખાઈ રહ્યા છે. તો આ બબલ્સ થોડાક ઓછા થાય ત્યારબાદ જ આપણે એને પલટાવીશું. જો વારે ઘડી પલટાવવામાં આવે ને તો મુઠિયા ભાંગી જાય છે કારણ કે આ મુઠિયા એટલા સોફ્ટ બને છે. તો અહીં તમે જોઈ શકો છો તળાતા મુઠિયા આપણા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ચૂક્યા છે. તો હવે આ સમયે આપણે એને કાઢી લેશું એક ટીશ્યુ પેપર ઉપર. હવે બીજું બીજ જ્યારે પણ તળો ને તો એક વાતનું ધ્યાન રાખજો, તેલ આ સમયે થોડુંક ઠંડુ થઈ ગયું હશે તો ફરી પાછું તેલને ગરમ કરીને ફરી પાછા આપણે મુઠિયા નાખવાના છે. સીધા મુઠિયા નાખશો તો મુઠિયા તેલ પી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આવી રીતે બધા મુઠિયા તળી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું. તો અહીં કઢાઈમાં વઘાર માટે 5 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે. તેલ ગરમ થઈ ચૂક્યું છે તો 2 તમાલપત્ર, 1/2 ટીસ્પૂન જેટલું જીરું, 1/2 ટીસ્પૂન જેટલી રાઈ અને મિક્સરમાં 1/2 ટેબલસ્પૂન જેટલા મરી, 1/2 ટેબલસ્પૂન જેટલા આખા ધાણા અને 1/2 ટેબલસ્પૂન વરિયાળીને અધકચરી ખાંડી લીધી હતી, વાટી લીધી હતી એ નાખી છે. તમે ઈચ્છો તો ખાંડરી દસ્તામાં ખાંડીને પણ લઈ શકો છો. અધકચરું લેવાનું. તો અહીં તમે જોઈ શકો છો સારો એવો વઘાર ફૂટી ચૂક્યો છે. બધી વસ્તુઓ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ચૂકી છે. તો હવે આ સમયે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું.
તો અહીં બધો વઘાર ચટકી ચૂક્યો છે. તો હવે આ સમયે આની અંદર આપણે 20 કળી લસણની, 4 તીખા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડાની પેસ્ટ બનાવી લીધી હતી. તો એ આપણે નાખી દઈશું. તો અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. જો લસણ ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. તો ફક્ત આદુ મરચાંની પેસ્ટ આ સમયે ઉમેરી દેવી અને સ્લો ફ્લેમ ઉપર હવે આ પેસ્ટને આપણે સાતડીશું જ્યાં સુધી એની કચાશ દૂર ન થઈ જાય. તો અહીં આ પેસ્ટને સાતળતા 1 મિનિટનો સમય થઈ ચૂક્યો છે. તો હવે 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને ફટાક દેતું આના અંદર 3 ટમેટાની પ્યોરી નાખી દઈશું. તો ટમેટા અહીં લાલ પાકા અને હાઇબ્રિડ હોય એ લીધા છે. દેશી ટમેટાનો સ્વાદ શાકમાં વધારે ખટાશ પડતો હોય છે. તો તમને જો ખટાશ પડતો વધારે ભાવતો હોય તો તમે દેશી ટમેટા વાપરી શકો છો. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવે છે. તો અહીં ટમેટા ફટાફટ ચડી જાય એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. 1/2 ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર નાખી દઈશું. સાથે અહીં 1 ટેબલસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું. તો મસાલાઓ બધા આ સમયે ચડી જશે ટમેટાની અંદર જ. હવે આની અંદર આપણે સ્વાદ વધારવા માટે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે હાથની મદદથી ક્રશ કરીને નાખીશું અને બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો કસૂરી મેથી આ સમયે નાખવાથી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો જેમ જેમ ટમેટા પાકશે તેમ તેમ આ મસાલાઓ પણ પાકતા જશે અને ખૂબ જ સરસ ફ્લેવર રિલીઝ કરશે. હવે આ ટમેટાને આપણે પકાવવાના છે જેથી એની કચાશ દૂર થઈ જાય. તો ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી એને પકવી લેશું. તો અહીં 5 મિનિટ થઈ ચૂકી છે. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટવા માંડ્યું છે. આ ટમેટાની પ્યોરીને સારી રીતે પકાવવી ખૂબ જ જરૂરી છે, નહીં તો એનામાં કચાશ રહી જશે. હવે આની અંદર 5 થી 6 કળી લીલા લસણની જેનો લીલો ભાગ અને સફેદ ભાગ બની લીધો છે તો એ નાખીશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હજી આ ટમેટાની પ્યોરી જે છે એ કાચી છે તો હજી ફરી પાછું આપણે પકાવીશું. તો ફરી પાછું ઢાંકણ ઢાંકીને એની બીજી 3 મિનિટ સુધી મેં પકવી લીધું છે. હવે આ દાણા મુઠિયાનું શાક એ થોડું ચટપટું હોય છે. તો આ સમયે આપણે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલી પાવડર શુગર નાખી દઈશું. તમે ઈચ્છો તો આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. છેલ્લે આની અંદર આપણે જે તુવેરના દાણા બાફીને રાખ્યા હતા એ નાખી દઈશું. તો મેં અત્યારે બીજા પાણીનો ઉપયોગ નથી કર્યો, પણ જે તુવેરના દાણામાં પાણી હતું એના શીખે જ આપણે નાખ્યું છે. કારણ કે જેમ જેમ આ શાક ઉકળશે તેમ તેમ આ શાક ઘટ થતું જશે. તો હવે આ દાણા સાથે મસાલાઓ ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને ફરી પાછું આપણે મીડિયમ ફ્લેમ ઉપર આને 5 મિનિટ સુધી પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો મુઠિયા કેટલા સોફ્ટ બન્યા છે. તમને મુઠિયાનું ટેક્સચર જોઈને જ ખ્યાલ પડી જતો હશે કે અંદરથી એકદમ આ બુરું બુરું થઈ જાય એવા આપણા મુઠિયા તૈયાર થયા છે. તો હવે અહીં 5 મિનિટ થઈ ચૂકી છે. તો હવે આપણે શાકને એકવાર ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો તમને આ સમયે ખ્યાલ પડી જતો હશે કે શાક કેટલું ટેસ્ટી બન્યું હશે. કલર જોઈને જ ખ્યાલ આવી જતો હશે. હવે અહીં તમે જોઈ શકો છો કે ટમેટાની પ્યોરી થોડીક પાતળી લાગી રહી છે. તો આ સમયે આવી રીતે 2 થી 3 મુઠિયાને આવી રીતે ભાંગીને નાખશો તો જો ગ્રેવી છે એ થોડી ઘટ થઈ જાય છે. સાથે સાથે સ્વાદિષ્ટ લાગે છે આ ગ્રેવી. હજી પણ આ ગ્રેવી થોડીક થીક થશે. હવે આની અંદર આપણે જે તળીને મુઠિયા રાખેલા હતા એ નાખી દઈશું. તો આવી રીતે ગ્રેવીમાં મુઠિયા ઉમેરવાથી શાકનો સ્વાદ સરસ આવે છે. હવે હળવા હાથેથી આપણે આ મુઠિયાઓને મિક્સ કરી લઈશું. સાથે તળાતી વખતે જે મેથી છૂટી પડી હોય એ પણ આપણે નાખી દેવાની છે. તો અહીં હળવા હાથે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો હવે આ ગ્રેવી છે થોડી ઘટ થવા માંડી છે. હવે ફરી પાછું મુઠિયા સાથે ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી આને પકવી લેશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો બધા મસાલાઓ સારી રીતે ચડી ચૂક્યા છે અને ગ્રેવી પણ ખૂબ જ સરસ આપણી તૈયાર થઈ છે અને તેલ પણ સાઈડમાંથી છૂટું પડવા માંડ્યું છે. તો આ શાક તૈયાર છે, પણ હજી આનામાં અમુક સ્ટેપ કરવાના બાકી છે જે હવે આપણે કરીશું. તો જો તમને આ સમયે ગ્રેવી થોડી ઘાટી લાગતી હોય તો તમે ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશું. છેલ્લે થોડીક ધાણાભાજી બારીક સમારેલી નાખીશું. સાથે સાથે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. આ સમયે હિંગ નાખવાથી દાણા મુઠિયાના શાકમાં ખૂબ જ સરસ ફ્લેવર અને સુગંધ આવે છે. છેલ્લે 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર નાખીશું. તમે ઈચ્છો તો આ સમયે જે ઊંધિયાનો મસાલો આવે છે તૈયાર એ પણ નાખી શકો છો. એનાથી પણ આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને છેલ્લે આનામાં અડધા લીંબુનો રસ આપણે નાખીશું, કારણ કે આ શાક થોડુંક ચટપટું હશે તો જ ખાવાની મજા આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ પછી આપણે એને સર્વ કરીશું. તો ગેસની ફ્લેમ બંધ કરી નાખી છે, વાતનું ખાસ ધ્યાન રાખજો. તો તૈયાર છે આપણું દાણા મુઠિયાનું ચટાકેદાર શાક. તો ફ્રેન્ડ્સ, 1000 વખત તમે દાણા મુઠિયાનું શાક બનાવ્યું હશે, એકવાર મારા ઉપર વિશ્વાસ મૂકીને આ રીતે એકવાર શાક બનાવી જોશો ને તો મોટાઓ તો શું નાનાઓ પણ બીજી વાર શાક માંગશે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં આવેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.